वेलकम फ्रेंड्स, स्वागत है साथियों आपनों सारथीना आ डिजिटल प्लेटफॉर्म पर। अपनी बात ना आपणे आगळ कंटीन्यू करिए कि पहला सारथीना आ डिजिटल प्लेटफॉर्म अने पूरी टीम नो हूँ आभार व्यक्त करूँ छूँ कि मने मारी बात जे है ए विद्यार्थी सुधी पहोंचाड़वा अंगेनो एक अवसर मळ्यो। आजना सेशन ने आपणे ए रीते समझवानो प्रयत्न करवानो छे कि करंट अफेर जे छे ए कई रीते पूछी सके अने करंट अफेरमांथी कया कया विषय जे छे एने आपणे लिंक करी शकीए आपणी चर्चानी अंदर। आपणे वर्तमाननी अंदर चर्चाना बे मुद्दा छे, पाकिस्तानने FATF ग्रे लिस्टमांथी मुक्ति मळी अने कराची पेशावरने जोड़तो रेलवे प्रोजेक्ट जे छे ए चीन द्वारा रोकाण करीने एने वधु मजबूत करवामां आवी रह्यो छे। मतलब के पाकिस्तानू अर्थतंत्र जे छे एना माटे पण आ निर्णायक साबित थशे। तो करंटना कंसेप्टने ए रीते आपणे भणवानो प्रयत्न करशुं जेनेथी आपणने इंटरनेशनल रिलेशननो मुद्दो सॉल्व थाय, जेनेथी आपणी जोग्राफी पण सॉल्व थती जोवा मळे, जेनेथी आपणने इतिहासना परिप्रेक्ष्यनी अंदर थयेली कोई संधि होय रेडी ए पण आपणे जाणी शकीए समझी शकीए। जेम के उदाहरण तरीके 1954 भारत अने चीन वच्चे पंचशील करार थयेला हता। वर्तमानमां आ पंचशील करार जे छे एनुं पूरी तरहथी आपणने उल्लंघन थतुं जोवा मळे छे। तो आपणे आने ए रीते समझवानो प्रयत्न करशुं कि भाई आपणी परीक्षा जे छे ए चाहे करंट जोग्राफीनो प्रश्न लईने आवे, करंट इंटरनेशनल रिलेशननो प्रश्न आवे, कि करंट सीधो फेक्ट आपणने अहींथी बनतो जोवा मळे, आपणे एने अलग अलग ડાયમેન્શનથી સમજવાનો પ્રયત્ન કરશું। સૌથી પહેલી ન્યૂઝ આપણી પાસે હાલ એ જોવા મળે છે કે પાકિસ્તાનને FATFના ગ્રે લિસ્ટમાંથી મુક્તિ મળી। તો આપણે પહેલું તો એ સમજવું પડે અહીંયા કે ભાઈ FATF એ છે શું અને આ FATFનું ગ્રે લિસ્ટ જે છે એ શું કહેવા માંગે છે। જો ધ્યાન આપજો, સૌથી પહેલાં તો વાતનો બેઝ બનાવી દઈએ। આંતરરાષ્ટ્રીય વેપારની અંદર, पूरा ग्लोबल सप्लायनी अंदर जे कोई पैसो फरी रह्यो छे, राइट, जेने आपणे ग्लोबल मनी सप्लाय कहेशुं, ए पैसानो उपयोग अर्थतंत्रने वधारो आपवा माटे, शांति सुरक्षा सलामती एनी प्राथमिकताने लईने पैसानो उपयोग थाय छे, के पछी अशांति ऊभी करवी, हथियारोनું એકત્રીકરણ કરવું, હથિયારનું નિર્માણ કરવું કે આતંકી ગતિવિધિને પ્રમોટ કરવામાં આવે છે, आने जोवुं जाणवुं खूब जरूरी है। तो पूरी दुनिया नी अंदर जे कोई पैसो फरी रह्यो छे ए पैसो वास्तविक रीते शुं कोई आतंकी गतिविधि माटे तो नथी वपरातो ने, एने जाणवा समझवा माटे एक संस्था जे छे ए काम करी रही छे जेने आपणे FATF ना नामथी ओळखीए छीए। अने आ संस्थाने ज आपणे फाइनेंशियल एक्शन टास्क फोर्स ना नामथी ओळखीए छीए। आ एक इंटर गवर्मेंटल बॉडी है जेनी स्थापना 1989 में थी थी। 1989 में स्थापना थे आ जे संस्था है एनु शुरुआत तबक्के मूल काम हतु मनी लॉन्ड्रिंग, जेने आपणे धन शोधन कही सकी। लॉन्ड्रिंग शब्द जे छे ए आम जोईए तो आपणे सफाई माटे होय छे, पण मनी नु लॉन्ड्रिंग आनो मतलब एवो कि जे काळू धन जेने कहेशुं आपणे એને એ રીતે ઉપયોગમાં લેવું કે જે આગળ જતાં આપણને સાફ થઈને સફેદ ધન બની જતું જોવા મળે। તો બની શકે કે એની અંદરથી કોઈ દેશના વિરોધની ગતિવિધિ થતી હોય, બની શકે કે એના માધ્યમથી આતંકી ગતિવિધિને પ્રમોટ કરવામાં આવતી હોય। તો આ પ્રોસેસ થાય છે એને જાણવા સમજવા રોકવા માટે એક સંસ્થા કામ કરી રહી છે, એને કહેશું આપણે FATF। તો FATFનું 1989 જ્યારે સ્થાપના થઈ એ સમયગાળા દરમિયાન એનું જે કાર્યક્ષેત્ર હતું એ મની લોન્ડરિંગ ઉપર હતું, ધન શોધન ઉપર હતું। પણ 9/11/2001 રોજ આપણને જે અમેરિકાની અંદર આતંકી હુમલો જોવા મળ્યો જેને આપણે વર્લ્ડ ટ્રેડ સેન્ટર કહેશું, એ આતંકી હુમલાથી પૂરી દુનિયાની સામે આતંકવાદ જે એનો એક વિકરાળ ચહેરો સામે આવ્યો। ત્યારથી આ FATF જે છે
એ આતંકી ગતિવિધિને થતું ફાઇનાન્સ જે છે, જેને આપણે ટેરર ફંડિંગ કહેશું, એને રોકવા અંગેના પણ કાર્ય કરે છે. અને આ જ FATF જે છે એ બે લિસ્ટ બહાર પાડે છે, એમાં એક લિસ્ટને આપણે બ્લેક લિસ્ટ કહેશું. દુનિયાની અંદર એવી સંસ્થા કે એવો દેશ કે જે આતંકી ગતિવિધિ, અશાંતિ અને વૈશ્વિક અરાજકતાના કાર્યો કરતી હશે, એ દેશના વિરુદ્ધમાં સચોટ કાર્યવાહી લેવા માટે આખી દુનિયાના દેશો જે છે એકજૂટ થશે અને એ દેશો ઉપર આર્થિક પ્રતિબંધો લગાવશે, એ દેશના અર્થતંત્રને પ્રભાવી બનાવશે, એ દેશની અંદર આપણને પૂરી તરીકાથી કોઈ અશાંતિને લગતી શંકા જોવા મળતી હોય અથવા તો વહીવટી માળખાની અંદર પારદર્શિતાનો અભાવ જોવા મળતો હોય, જેનો મૂળ મકસદ આતંકી ગતિવિધિને પ્રમોટ કરવાનો હોય, તો એવા દેશોને બ્લેક લિસ્ટેડ કરવામાં આવશે. આવા બ્લેક લિસ્ટેડ દેશો જે છે એ આપણને વર્તમાન સમયની અંદર જોવા મળે છે, એને કહેશું આપણે ઉત્તર કોરિયા અને ઈરાન. તો ઉત્તર કોરિયા અને ઈરાન બંને આપણને બ્લેક લિસ્ટેડ કન્ટ્રી જોવા મળે છે. તો આપણા માટે પ્રશ્ન એ થાય કે ભાઈ FATF કદાચ આવા દેશોને બ્લેક લિસ્ટેડ કરી દે તો એનાથી પ્રભાવ શું જોવા મળે? તો પ્રભાવ એનાથી આપણને સીધો એ જોવા મળે કે આંતરરાષ્ટ્રીય સ્તરે જે કોઈ સંસ્થાઓ કામ કરી રહી ફાઇનાન્સને લગતી, એને સરળતાથી ધિરાણ નહીં આપે. હવે કોઈ પણ દેશના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ડેવલપ કરવા માટે આપણે ધિરાણની ખૂબ આવશ્યકતા જોઈએ. તો વર્લ્ડ બેંક છે, ઇવન એશિયન ડેવલપમેન્ટ બેંક છે, કે પછી અન્ય આપણને જે સંસ્થાઓ જે છે ફાઇનાન્સ કરતી, એ સરળતાથી લોન નહીં આપે. તો બ્લેક લિસ્ટેડ કન્ટ્રીને સૌથી પહેલાં તો એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરવા માટે આર્થિક સહાય જે છે એ મળશે જ નહીં. બીજા નંબરે કે એના પર દેશો જે છે એ આર્થિક પ્રતિબંધો લગાવશે, તો એની આયાત અને નિકાસ જે છે એ પ્રભાવિત થશે, દુનિયાની સાથે તાલથી તાલ નહીં મિલાવે, એને સાઇડ આઉટ કરવામાં આવશે, તો એની ઇકોનોમી આખી કોલેપ્સ થતી જોવા આપણને મળશે. એ દેશ જે છે એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે છે એનું ડેવલપમેન્ટ થતું અટકી જતું જોવા મળશે, એની સાથે સપ્લાય ચેન જે છે એને રોકવામાં આવશે. તો બ્લેક લિસ્ટેડ થવું એ બહુ ગંભીર મુદ્દો છે. પણ હવે ચર્ચા એક બીજી છે હાલમાં કે પાકિસ્તાન જે છે એને ગ્રે લિસ્ટમાંથી મુક્તિ મળી. તો ગ્રે લિસ્ટ શું છે? તો ગ્રે લિસ્ટ જે છે એ બ્લેક લિસ્ટેડ જેવો જ એક કન્સેપ્ટ છે, પણ એની અંદર એવા દેશો આપણને જોવા મળશે કે જે દેશો પર એક શંકા હોય કે જે આતંકી ગતિવિધિને પ્રમોટ કરે છે, જે આતંકવાદને આશરો આપે છે, જે હથિયારો જે છે એને આતંકી અથવા તો એક ડર અને ભયનો માહોલ ફેલાવવા માટે ઉપયોગ કરતા હોય, એવા દેશો આપણને ગ્રે લિસ્ટેડ જોવા મળશે. તો ગ્રે લિસ્ટમાં જ્યારે આપણે કોઈ દેશને નાખીએ અથવા જોઈએ તો એનો શું પ્રભાવ? તો એને લોન મળશે ખરી, પણ એક હાઈ ઇન્ટરેસ્ટ ઉપર લોન મળશે. તમે જુઓ થોડા સમય પહેલાં જ્યારે પાકિસ્તાન જે છે એની અંદર આપણને બહુ ગંભીર આર્થિક કટોકટી જોવા મળી, ત્યારે ઇમરાન ખાન જે છે એક વડાપ્રધાન તરીકે સાઉદી અરબ પાસે ફાઇનાન્સ માટે ગયા, એ આપણને ચાઇના પાસે ફાઇનાન્સ માટે ગયા. તો કેમ એણે સાઉદી અરબ અને ચાઇનાને ફાઇનાન્સ માટે પસંદ કર્યા? એના પાછળનું કારણ છે કે પોતે ગ્રે લિસ્ટેડ કન્ટ્રી છે, એને વર્લ્ડ બેંક કે એશિયન ડેવલપમેન્ટ બેંક એ સીધી તો લોન પ્રોવાઈડ કરશે નહીં, કરશે તો હાઈ ઇન્ટરેસ્ટ ઉપર હશે. તો અહીંથી આપણે ખાસ એ સમજવાનો પ્રયત્ન કરશું કે ગ્રે લિસ્ટમાં હોવાથી એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે છે એ ડેવલપમેન્ટ ન થયું, એના કારણે ચાઇના જે છે એણે પાકિસ્તાનની અંદર રોચી લીધી અને પાકિસ્તાનના ડેવલપમેન્ટ જે છે એનો પૂરો આધાર જે છે એ ચીન થયું. એટલે આપણને આંતરરાષ્ટ્રીય ફોરમ ઉપર ઘણી વખત પાકિસ્તાન અને ચીન બંને એકબીજાના ઇન્ટરેસ્ટને લઈને એક સાથે જોવા મળ્યા, અને બંને દેશ જે છે ભારતના વિરોધની ગતિવિધિ કરશે જ તે, એમાં કોઈ બે મત આપણને જોવા મળતો નથી. એટલે આપણે જોઈએ, ચાહે મસૂદ અઝહર જેવા આતંકી વ્યક્તિને વૈશ્વિક આતંકી ઘોષિત કરવાની અંદર જ્યારે ચીન જે છે એ વીટો પાવર યુઝ કરતો હોય, તો તમે સમજી શકો છો કે એણે સીધો અહીંયા પાકિસ્તાનને સાથ આપ્યો કહેવાય. આતંકી ગતિવિધિને એણે એક ઔપચારિક ટેકો આપી દીધો, મૌન ટેકો જેને આપણે કહીએ. તો આવું ન થાય એ પણ વિશ્વ શાંતિ માટે ખૂબ આવશ્યક છે.
વર્તમાનની અંદર એફએટીએફ જે છે એણે પાકિસ્તાનને આ ગ્રે લિસ્ટમાંથી બહાર કર્યું, મતલબ કે જે આતંકી ગતિવિધિ હતી એના સંદર્ભે જેને ટાસ્ક સોંપેલો હતો એને પાકિસ્તાને ફૂલફિલ કર્યો અને હાલ પાકિસ્તાન આપણને ગ્રે લિસ્ટમાંથી બહાર જોવા મળ્યું. તો કમિશન આપણને પૂછી શકે દોસ્તો કે એફએટીએફ એ શું છે, તો તમે હવે સમજાવી શકો. એફએટીએફની સ્થાપના કયા વર્ષે થઈ, તો તમારી પાસે જવાબ છે એનો. એફએટીએફનું શરૂઆતનું કામ જે છે એ મની લોન્ડરિંગ હતું, સમય જતાં એને આપણે આતંકી ગતિવિધિ જે છે એની સાથે ઇન્ટરલિંક કર્યું. 2001થી પાકિસ્તાનના એફએટીએફનો બહુ ગહેરો ઇતિહાસ આપણને જોવા મળે છે. એ ઘણી વખત ગ્રે લિસ્ટેડ થાય છે, એને ગ્રે લિસ્ટમાંથી બહાર કાઢે છે, ગ્રે લિસ્ટેડ થાય, ગ્રે લિસ્ટમાંથી બહાર કાઢે છે. જેમણે 2018થી આપણને ગ્રે લિસ્ટમાં જોવા મળતું, તાજેતરમાં એ ગ્રે લિસ્ટમાંથી આપણને બહાર જોવા મળે છે. તો હવે આ સિવાય તો કે પાકિસ્તાન જે છે એને ચાઇનાનો સીધો સપોર્ટ મળે ફાઇનાન્સનો, અને ચાઇના જે છે એ પાકિસ્તાનને યુટિલાઇઝ કરે. 3000 કિલોમીટર જેટલું આપણને એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનતું જોવા મળે પાકિસ્તાનની અંદરથી. જો કે ભારત એનો વિરોધ કરે છે. એ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું નામ કહેશું આપણે ચાઇના પાકિસ્તાન ઇકોનોમિકલ કોરિડોર, ગુજરાતીમાં આપણે એને કહેશું ચીન પાકિસ્તાન આર્થિક ગલિયારો. આ ચાઇના પાકિસ્તાન ઇકોનોમિકલ કોરિડોર જે છે એની મૂળ લંબાઈ આપણને 3000 કિલોમીટર જોવા મળે છે, જે પાકિસ્તાનના દરિયાઈ તટ મકરાન તટ ઉપર રહેલા બલુચિસ્તાનની અંદર રહેલું એક બંદર છે જેનું નામ કહેશું આપણે ગ્વાદર. તો ગ્વાદર બંદરથી આપણને એ ભારતના પીઓકેની અંદર જોવા મળતો એક વિસ્તાર જેનું નામ છે ગિલકિટ બાલ્ટિસ્તાન. તો ગિલકિટ બાલ્ટિસ્તાન જે છે એમાં થઈને એ ચીનની અંદર કાશ્ગર સુધી જાય છે. તો આ પૂરો એક આપણને જે ઇકોનોમિકલ કોરિડોર આર્થિક ગલિયારો જે છે એનાથી આપણને એવો વાંધો નથી કે ભાઈ પાકિસ્તાનનો આર્થિક વિકાસ થાય આપણે નહીં જોઈ શકીએ, પણ એ ભારતના ક્ષેત્રીય વિસ્તારમાંથી જાય છે અને એનું નામ પાછું ચાઇના પાકિસ્તાન ઇકોનોમિકલ કોરિડોર રાખ્યું, આવું શા માટે એ આપણો એક પ્રશ્ન છે, સ્વાભાવિક છે. એનું નામ ઇન્ડિયાથી પણ જોડવું જરૂરી છે, અથવા તો પછી એને ઇન્ડિયામાંથી ના પસાર કરવું જોઈએ, કેમકે અહીંયા આપણું સાર્વભૌમત્વ જે છે એનું ઉલ્લંઘન થાય છે. આ વાતને સમજવી પડશે આપણે ભારતના પક્ષે. હવે આ આર્થિક ગલિયારાના ભાગરૂપે તે અત્યારે વર્તમાનની અંદર કરાંચી અને પેશાવરને જોડતી રેલ માર્ગ જે છે એનો વિકાસ થાય છે અને એમાં સીધું આપણને ઇન્વેસ્ટમેન્ટ જે છે એ જોવા મળે છે ચાઇનાનું. આ સિવાય પણ આપણને સિંધુ નદી ઉપર ચાઇના જે છે એ પાકિસ્તાન માટે દિયામેર વાસા ડેમ બનાવી રહ્યું છે, કારણ પૂરા પાકિસ્તાનની અંદર સિંચાઈ જે છે એની પણ એક સમસ્યા છે. માત્ર 4 ડેમ જોવા મળે, એમાંય સૌથી મોટા ડેમ તરીકે તરબેલા ડેમ છે જે બહુ જૂનો થઈ ચૂકેલો છે. એટલે દિયામેર ભાષા ડેમ એક ઓપ્શનલ ડેમ તરીકે ચાઇના ડેવલપ કરી રહ્યો છે, જેમાં 70% જેટલું ફાઇનાન્સ ચાઇનાનું છે. તો તમે સમજી શકો છો કે બંને દેશ હવે એકબીજાની ગાંઠમાં બંધાઈ રહ્યા છે અને ભારત વિરોધી ગતિવિધિ જે છે એ થવાની છે, એ વાત સ્વાભાવિક છે. તો આ થોડો કરંટ ડાયલેમા જે છે એને જાણવો સમજવો જરૂરી છે. આવો આપણે એને ઓર સમજીએ કે એક્ઝામની અંદર આપણે આ જે વાત કરી એને શાંતિથી સમજો. જો આ જે આપણે વાત કરી રહ્યા છીએ આને આપણે સીધી પરીક્ષા સાથે લિંક કરીએ છીએ, પણ પરીક્ષા આપતી વખતે ઘણી વખત મુદ્દા એવા હોય છે કે જે સીધા કોઈ બુકની લાઈન નથી હોતા, પણ તમે જો એને સમજેલા હો તો એ પ્રશ્નને તમને ટેકલ કરવામાં લગભગ વાંધો આવે નહીં. એટલે ગોખ્યા કરતાં, વન લાઇનર વાંચ્યા કે ટીક કર્યા કરતાં આને શાંતિથી સાંભળવાનું, આના શબ્દોને છૂટા પાડો, એની વાક્યરચનાને લખવાનો પ્રયત્ન કરો, જેથી કરીને તમે સમજી શકો કે યસ આ મુજબનો પ્રશ્ન આવે તો આપણે આને આ રીતે ડીલ કરી શકીએ. રેડી, આપણે તમારા માટે એને ઓર ઇઝી બનાવી દઈએ. જો સમજો, સૌથી પહેલું તો આપણે વાત કરી કે એફએટીએફ જે છે એના ગ્રે લિસ્ટમાંથી પાકિસ્તાનને મુક્તિ મળી, તો શું પૂછી શકશે આપણને? અહીં તમારી સામે આપણે મુદ્દા મૂક્યા, પહેલું તો કહેશું પૂરું નામ, તો ફાઇનાન્શિયલ એક્શન ટાસ્ક ફોર્સ, એક ઇન્ટર ગવર્મેન્ટલ બોડી છે જેની સ્થાપના 1989માં થઈ. શરૂઆતનો એનો મુખ્ય જે હેતુ હતો એ હેતુ આપણે કહેશું મની લોન્ડરિંગ, ધનશોધન, એ સિવાય શાંતિ સલામતી સુરક્ષા, એની અંદર હવે આતંકી ગતિવિધિ જે છે એના પર રોક લગાવી આપણે એનું કાર્ય છે.
ब्लेक लिस्टेड जो कोई देश थाय तो एनी साथे थतो प्रभाव शू छे, ग्रे लिस्टेड कोई देश होय तो एनी साथे कयो वर्तन आपणने जोवा मळे ग्लोबल लेवल ए, अने पाकिस्तानो एफएटीएफ ना संदर्भे आपणे इतिहास कीधो कि भाई ए 2018 थी आपणने ग्रे लिस्टेड जोवा मळतुं, हमणां एना आपणे ग्रे लिस्टमांथी बहार जोईए। तो जो समझिए ग्रे लिस्टेड शू छे आपणो मूळ मुद्दो, तो पूछशे आपणने कि ब्लेक लिस्टेड जे छे ए कंट्री कई छे, तो ईरान अने उत्तर कोरिया। पण एनाथी शू इम्पेक्ट आवशे, तो पहली ज वात आपणे कहेशुं इम्पेक्टनी अंदर जोवा मळशे आपणने कि एनी साथे जे फाइनांस जे छे एने लगती गतिविधि कोई देश नहीं करे, जेम के सरळताथी लोन मळवी, मल्टीनेशनल कोई कंपनी जे एनु इन्वेस्टमेंट आवे। शा माटे भाई कोई कंपनी जे छे ए आपणने अशांतिनी जग्या होय त्यां रोकाण करे, तो विदेशी रोकाण जे छे प्रभावी थाय, संस्थाओं द्वारा लोन जे छे ए मळे नहीं, अने आर्थिक प्रतिबंधों जे छे ए आपणी ऊपर मुकाता जोवा मळे, जेनाथी आपणी अर्थतंत्र छे ए आपणा स्थानिक समाज जे छे एनी चीज वस्तुनी जे मांग छे एने आपणे पूरी नहीं करी शकीए, एटले एक समय जता एक तानाशाही एक अराजकतानो स्वरूप आपणने जोवा मळी शके। त्यारबाद ग्रे लिस्टेड कंट्री जे छे एने याद राखशुं कि वर्तमाननी अंदर ग्रे लिस्टेड जे छे पाकिस्तान हतुं एने एमांथी बहार काढवामां आव्युं। तो पहली तो वात एनो शू इम्पेक्ट थाय, तो ग्रे लिस्टेड हशुं आपणे तो बनी शकशे कि भाई आंतरराष्ट्रीय स्तरे आपणी जे छाप जे छे इमेज जे छे एक नेगेटिव कंट्री तरीके, जेम कि पाकिस्तान ऑलरेडी अत्यारे आपणने हाल पूरनी परिस्थितिथी डिस्टर्ब जोवा मळे छे, पाણીની તંગીથી ડિસ્ટર્બ જોવા મળે છે, ઇકોનોમી એની આખી કોલેપ્સ અથવા તો ચાઇનાના ઉપર નિર્ભર જોવા મળે છે। આવી પરિસ્થિતિમાં ઓલરેડી આપણી છાપ જે છે ખરાબ થઈ, એમાં ત્યાં ગ્રે લિસ્ટ કે બ્લેક લિસ્ટેડ થઈ, એટલે એક આંતરરાષ્ટ્રીય દેશ તરીકે આંતરરાષ્ટ્રીયના નજરના સમક્ષ આપણે જોઈએ તો આપણી એક નેગેટિવ ઇમ્પેક્ટ ઊભી થશે। તો કોઈ મલ્ટીનેશનલ કંપની જે છે એ તરત ઇન્વેસ્ટમેન્ટે નહીં કરે, અને રહી વાત લોન વગેરે પણ મળશે નહીં, અને મળે તો એક હાઈ રેટ ઉપર મળશે જેને ચૂકવવાની અંદર આપણો દમ નીકળી જતો જોવા મળશે। તો દેશની ઇકોનોમીને મજબૂત કરવી હોય તો બને ત્યાં સુધી આ બધી વસ્તુથી આપણે દૂર રહેવાનું છે। શાંતિ સલામતી સુરક્ષા આ આપણો મૂળ ટાર્ગેટ હોવો જરૂરી છે। ઓકે, તો અહીંયા ચાઇના પાકિસ્તાન ઇકોનોમિકલ કોરિડોર જે છે જે 3000 કિલોમીટર જેટલો વિસ્તાર છે, અને આ 3000 કિલોમીટર જેટલો વિસ્તાર જે આપણને અહીંયા જોવા મળશે ક્યાં, ગ્વાદર બંદરથી લઈને છેક કાશગર સુધી આપણને જોવા મળશે। ઓકે, આ એક પ્રકારનો આર્થિક ગલિયારો છે, પણ આ ગલિયારાની અંદર વર્તમાનમાં રેલવે જે એનું ડેવલપમેન્ટ થાય છે, અને આ રેલવે કરાચી અને પેશાવરને જોડશે। તો કરાચી અને પેશાવરને જોડતી આ રેલ જે છે એનેથી પાકિસ્તાન જે છે એનું ડેવલપમેન્ટ થશે, આપણે નાવ કરી છે એમાં કોઈ બે મત નથી। પણ આ જે પૂરો સીપીએસસી જે છે જેને આપણે બોર્ડર રોડ ઇનિશિયેટિવનો પાર્ટ કહેશું, ચાઇના જે છે એણે છેક બીજી સદીમાં રોડ ડેવલપ કરેલો છે, જે હાન વંશના સમયનો રોડ આપણને રેશમ માર્ગ કે સિલ્ક રૂટ તરીકે ઓળખાય છે। કનેક્ટિવિટી વધારવી, વેપાર વધારવી આપણે નાવ કરી એનાથી આપણે સીધો કોઈ વિરોધ નથી, પણ અહીંયા આપણા ભારતની અંદરથી આપણને આ પસાર થતું જોવા મળે છે સીપીએસસી ખાસ કરીને। ઓકે, જે આપણી સંપ્રભુતા જે છે એને પ્રભાવી કરે છે, સોવરેનિટી જેને આપણે કહી શકીએ। તો જો ભારત પર એની ઇમ્પેક્ટ જે છે એ શું આવી શકે આપણા માટે ચર્ચાનો મુદ્દો છે। તો પહેલો તો કહેશું કે ભાઈ સીપીએસસી ભારતમાંથી જો પસાર થાય તો ભારતનું સાર્વભૌમત્વ, જેને કહેશું કે સાર્વભૌમત્વ બે પ્રકારના હોય, એક આંતરિક અને એક બાહ્ય, તો આપણા આ સાર્વભૌમત્વને લઈને આપણે જો એક્ઝામ્પલ આપીએ તો એનું એક્ઝામ્પલ એ છે કે ભાઈ પીઓકેનો જે વિસ્તાર છે ત્યાં ગિલગિટ બાલ્ટિસ્તાન, પીઓકે એ પાર્ટ ઓફ ઇન્ડિયા આપણે કહેશું રેડી, તો ત્યાંથી જો આપણે કોઈ ઇન્વેસ્ટમેન્ટ પાકિસ્તાન લઈને આવતું હોય, ચાઇના લઈને આવતું હોય, તો એમાં આપણી સહમતિ હોવી જરૂરી છે, આપણો સહયોગ, આપણો ઇન્ટરેસ્ટ, આપણો લાભ, આપણું ડેવલપમેન્ટ એમાં હોવું જરૂરી છે। ઓકે, જે અહીંયા જોવા મળતું નથી। ભારતના ભૂભાગનો ઉપયોગ કરવો છે પણ એ સીપીએસસીની અંદર ભારત શબ્દનો પણ નામ નથી થતો ઉલ્લેખ, અને એ સિવાય વાત કરી આપણે તો આપણને એનાથી સીધો કોઈ લાભ નહીં જોવો, એ ઉપરથી નેગેટિવ ઇમ્પેક્ટ થશે કે ભાઈ ચાઇના જે છે એ પાકિસ્તાનના ડેવલપમેન્ટની અંદર સાથ આપશે, તો ચાઇના જે છે એની ઇકોનોમી જે છે પાકિસ્તાનની ઇકોનોમી છે મજબૂત થશે, તો એનાથી સરહદી વિસ્તારમાંથી ચાઇનીઝ પ્રોડક્ટ જે છે સરળતાથી ઇન્ડિયામાં આવશે,
હવે ઓલરેડી ચાઇનાથી આપણે આયાત વધારે કરીએ છીએ, નિકાસ આપણો ઓછો કરીએ, તો આપણો વેપાર જે છે ઓર પ્રભાવિત થશે, આપણી માર્કેટની અંદર ચાઇનીઝ મટીરિયલ જે છે બહુ સરળતાથી આવતું જોવા મળશે, જેનેથી આપણા લોકલ પ્રોડક્શન ઉપર જે છે એ બહુ નેગેટિવ ઇમ્પેક્ટ થવા જઈ રહી છે. તો આપણાને જાણવું સમજવું ખૂબ જરૂરી છે. તો ચાઇનાની એક પોલિસી છે જેને આપણે સ્ટ્રિંગ ઓફ પલ્સ પોલિસી કહેશું. આ જે સિરીઝ જે છે એને જો તમે આવકારો, તમે એની અંદર કમેન્ટ કરો, અમારો ઉત્સાહ વધારો, તમને ખ્યાલ આવે કે મુદ્દો કેવો છે, તો આપણે આના પર એક એક અલગથી તમને વિડીયો જે છે પ્રોવાઈડ કરશું. સ્ટ્રિંગ ઓફ પલ્સ પોલિસી એક ઇન્ટરેસ્ટિંગ મુદ્દો છે કે જેમાં ચાઇનાની એક નીતિ છે કે પૂરા દરિયાઈ વિસ્તારમાં પ્રત્યક્ષ તો નહીં કરી પણ ભારતને એક કાઉન્ટર કરી રહ્યું છે. એ ચાહે બાંગ્લાદેશમાં ચિત્તાગોંગ બંદર હોય, ઇવન તમે શ્રીલંકાની અંદર આવો તો ત્યાં હંબન તોતા જોવા મળતું હોય, કે આફ્રિકાના પૂર્વીય તટ ઉપર આપણને એ જીબુતી નામનું પોર્ટ કહો, કે પછી પાકિસ્તાનની અંદર તમે એને ગ્વાદર બંદર કહો. તો નકશો દોરજો, બાંગ્લાદેશ, શ્રીલંકા, જીબુતી અને પાકિસ્તાનના દરિયા કિનારે ચાર બંદરને કનેક્ટિવિટી જે મળે છે એ ભારતને કાઉન્ટર કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. ઓકે, તો આના વિરુદ્ધમાં આપણે પણ ડાયમંડ નેકલેસ પોલિસી જે છે એને ડેવલપ કરી જ રહ્યા છીએ, જેમાં આપણે બાંગ્લાદેશની અંદર મોંગલા બંદર છે, ઇવન પાયરા બંદર છે, મ્યાનમારની અંદર આપણે ક્યોંગક્યુ બંદર છે, ઇન્ડોનેશિયામાં આપણે સબંગ બંદર છે, શ્રીલંકામાં આપણે ટ્રિમ્કો માલી બંદર છે, કે ઇવન માલદીવમાં આપણે મધુબની એરપોર્ટ છે, ઇવન માલદીવનું ગુલહીફાહ નામનું એરપોર્ટ છે, બંદર છે ગુલહીફા, ઈરાનની અંદર ચાબહાર બંદર છે. આને આપણે ડેવલપ કરી રહ્યા છીએ, આ આપણી ડાયમંડ નેકલેસ પોલિસી કહેશું. પણ પૂરા ક્ષેત્રીય વિસ્તારમાં ચાઇનાનું ઇન્ફ્લુઅન્સ ન વધે એ હેતુથી આપણે આ ડાયમંડ નેકલેસ પોલિસી જે છે એને પ્રમોટ કરી રહ્યા છીએ, અને દરિયાઈ જેટલા પણ દેશો જે છે એની સાથે આપણે સીધો સંપર્ક વધારવા માટે, કલ્ચર પ્રમોટ કરવા માટે, કોમ્યુનિકેશન મજબૂત કરવા માટે, કનેક્ટિવિટી મજબૂત કરવા માટે 2015થી આપણે સાગર વિઝન ઉપર કામ કરી રહ્યા છીએ, જેને આપણે સિક્યુરિટી એન્ડ ગ્રોથ ફોર ઓલ રિઝનના નામથી ઓળખીએ છીએ. રાઈટ, તો સ્ટ્રિંગ ઓફ પલ્સ પોલિસી જે છે એનો પ્રભાવ ભારત ઉપર થશે અને ભારતના ઇકોનોમી ઉપર એની નેગેટિવ ઇમ્પેક્ટ આપણને આવતી જોવા મળશે. તો ચીનનો વેપાર ઉપર વર્ચસ્વ વધશે જે ચિંતાનો વિષય છે. સ્થાનિક ઉત્પાદન ઉપર નકારાત્મક પ્રભાવ જે છે એ આપણને આવતો જોવા મળશે. રેડી, આટલી વસ્તુને આપણે ખાસ યાદ રાખશું કે ભાઈ CPEC અથવા તો પછી આ ચાઇના અને પાકિસ્તાનની મિલીભગતથી જો આ કોઈ ડેવલપમેન્ટ થતા હોય બોર્ડર વિસ્તારમાં, તો આપણા ઉપર એની એક નેગેટિવ ઇમ્પેક્ટ આવી શકે. હવે એ સિવાય નેક્સ્ટ નંબર વાત કરીએ તો આ રેલવે જે છે એમાં ખાસ યાદ રાખશું કે ચાઇના $10 બિલિયનના ખર્ચે પાકિસ્તાનના બે ડેસ્ટિનેશન કરાચી અને પાકિસ્તાનને પેશાવરને જોડે છે, કરાચી અને પેશાવરને. તો એનાથી એક તો જોવા મળશે કે ભારતે શું કરવું જોઈએ આના ઓપ્શનમાં, તો કે ચાબહાર બંદર જે ઈરાનના દરિયાઈ તટ ઉપર આપણને જોવા મળે છે એનું ઓર ડેવલપમેન્ટ, એની કનેક્ટિવિટી વધારવી, એના પર પહેલી પ્રાથમિકતા આપવી પડશે. સાગર વિઝન જે 2015થી આપણે કીધું, સિક્યુરિટી એન્ડ ગ્રોથ ફોર ઓલ રિઝન, જેમાં આપણો મોટિવ જે છે શું છે, તો કે કનેક્ટિવિટી વધારવી, સિક્યુરિટી, સુરક્ષા, ગ્રોથ, ઇકોનોમિકલ ગ્રોથ, કલ્ચરલ ગ્રોથ, ઓકે, આને પ્રમોટ કરવું આપણો ટાર્ગેટ છે. નેબરહુડ ફર્સ્ટ પોલિસી, રેડી, અમેરિકાની વાતોમાં બહુ આવવાની જરૂર છે નહીં, ઈરાન આપણો પાડોશી દેશ છે તો આપણે પહેલાં એને પ્રાથમિકતા આપશું. હવે અહીંયા એવું થાય છે મૂળ પરિસ્થિતિમાં કે ઈરાન જ્યારે, ઈરાન ઉપર જ્યારે અમેરિકા આર્થિક પ્રતિબંધ લગાવી દે ત્યારે આપણે પણ ઈરાનથી મોં ફેરવી લઈએ, પણ લગભગ એવું ના કરવું જોઈએ. રેડી, આપણે બને ત્યાં સુધી આપણા ઇન્ટરેસ્ટને પહેલી પ્રાયોરિટી આપવાની છે કે ભાઈ આપણો નજીક છે, ખનિજ તેલ આપણે આયાત કરીએ છીએ, પાડોશી દેશ છે, ઓકે, આપણે પહેલાં એને સમજવું જરૂરી છે. એ સિવાય સ્પેસ ડિપ્લોમેસી, આજુબાજુના જે દેશો છે એને આપણે વધુમાં વધુ અવકાશી સંશોધન માટે સાથ આપી શકીએ, આપણો ઇસરો છે, DRDO સક્ષમ છે, તો આપણે એને સેટેલાઇટ લોન્ચ કરવામાં જો સહયોગ આપશું તો બની શકે, જ્યારે UNની અંદર પરમાનન્ટ મેમ્બરશિપની વાત હોય કે અન્ય કોઈ આંતરરાષ્ટ્રીય ફોરમની અંદર ભારતના પક્ષની વાત હોય, તો વધુમાં વધુ દેશો આપણા પક્ષે જોવા મળી શકે. રેડી, તો એક આના ઉપર પણ આપણે કામ કરીએ જેથી કરીને પૂરા ક્ષેત્રીય વિસ્તારમાં ચીનનું જે ઇન્ફ્લુઅન્સ વધી રહ્યું છે એના એક ઓપ્શન તરીકે આપણે ઇન્ડિયાને ત્યાં મૂકી શકીએ, આ કામ આપણે કરીએ તોની વાત છે. તો આપણે જે ચર્ચા કરી એના ઉપરથી તમને એક અહીંયાથી નાનકડું હોમવર્ક આપીશ આપણે.
तमारे आने कमेंट बॉक्स की अंदर लखवानू छे के आ पूरो वीडियो जे छे एना उपरथी तमने एक नानू होमवर्क मळ्यु अने केवो कंसेप्ट तमने लाग्यो ए जाण करवानी। जो प्रश्न ने तमे जोई लेजो कि चा बहार बंदर कया देश में स्थित छे। रेडी, अमुक वस्तु तमने आपणे ए पण मजबूर करशुं के तमे खुद आने सर्च करो, एने और जाणो समझो, जेथी करीने और डेप्थनी अंदर आपणे ने पहोंची शकीए। तो चा बहार बंदरनुं उपनाम कया दिवस ने चा बहार दिवस तरीके मनाईए छे आपणे? FATF नी स्थापनानो मूळ हेतु ब्लेक लिस्टेड में जोवा मळता देश कया कया छे? कराची अने पेशावर ने जोड़तो रेल मार्ग जे छे एने कया देश द्वारा विकसावामां आवी रह्यो छे? ग्वादर बंदर कया देश में छे? ग्वादर अने चा बहार बंदर वच्चे अंतर जे छे आपणने 72 किलोमीटर जेटलुं जोवा मळे छे? इवन आपणने स्ट्रिंग ऑफ पल्स पॉलिसी कया देशनी नीति छे? चीननी नीति छे। ओके, अने क्यांक इंटरव्यू वगैरह में पूछी नाखे ब्लेक लिस्टेड अने ग्रे लिस्टेड वच्चे आपणने जोवा मळतो तफावत शुं, डिफरन्स शुं छे, ए आपणे समजाव्यो तमने। अने कराची अने पेशावर वच्चे रेलवे मार्गनुं डेवलपमेंट थता भारत उपर केवी इम्पेक्ट आई शके एनी समीक्षा करो, ए आपणा माटे एक प्रश्न छे, प्रेक्टिस करवानो है ने। अने भारत सरकारनी डायमंड नेकलेस पॉलिसी अने सागर विजन जे छे एनी शुं आवश्यकता छे? ओके, एना पर तमारे टिप्पणी करवानी। तो आ पूरा सेशन ने आपणे समझवानो प्रयत्न कर्यो, जेमां मेन हेडलाइन शुं आपणने जोवा मळी तो कि भाई भारत अने चाइना अने पाकिस्तान आ त्रणे वच्चे अत्यारे वर्तमान में आपणने जे न्यूज़ जोवा मळी एने आपणे अहीं हाईलाइट करी, जेमां कराची अने पेशावर वच्चेनी रेलवे मार्गनी वात करी, FATF ની આપણે વાત કરી, ઇવન ચાઇના દ્વારા પાકિસ્તાનને જે ટેકો અપાય છે એના પાછળના રીઝન વગેરે જે છે એ મૂળ તો એ જ છે કે ચાઇના પૂરી દુનિયાની અંદર આપણને સૌથી વધુ એનર્જી કન્ઝ્યુમ કરતો કન્ટ્રી છે અને ખાડી દેશોમાંથી વધુમાં વધુ ઉર્જા મંગાવે તો હિન્દ મહાસાગરના દરિયેથી જો ચાઇના લઈને જાય તો લોંગ ડિસ્ટન્સ, સિક્યુરિટીનો અભાવ, પ્રાકૃતિક વિષમતા, ચક્રવાત, સમુદ્રી પાયરસી આ બધી વસ્તુનો સામનો એને કરવો પડે, એટલે બહેતર છે કે ખાડી દેશમાંથી ગ્વાદર અને ગ્વાદરથી કાશગરને ચાઇનામાં પ્રોડક્ટ લઈ જાય, એનર્જી લઈ જાય, તો ગ્લોબલ લેવલ ઉપર એ વધુમાં વધુ ઇકોનોમિકલ રીતે મજબૂત થઈ શકે, આ ચાઇનાનું વિઝન છે। તો આનું આપણે પૂરું વિશ્લેષણ કર્યું દોસ્તો, થેન્ક યુ સો મચ। કમેન્ટ કરજો જરૂરથી જેથી કરીને ખ્યાલ આવે કે આપણી વાતને કઈ રીતે તમે આવકારો છો। થેન્ક યુ।